ફાઇનલી મિત્રો ધરતીના ધણીએ બધું કમ્પ્લેટ ઉગાડી દીધું. ખેતરમાં ઢાકેલા માંડવીના ઢગલા કમ્પ્લેટ ઉગી ગયા. પછી વીણવાની પડેલ બાકી માંડવી પણ અરોણા સ્વરૂપે ઉગાડી દીધી. ખેતરનો ખોટો નેદ પણ ઉગાડી દીધો. હવે આમાં વૈધા બે, એક ખેડૂ અને બીજી ડબલ ભાવે લીધેલી તાલમાં. આ બધું જોઈને સરકાર સહાય કરશે 100% મને વિશ્વાસ છે. હજારો કરોડ રૂપિયાની સહાય આવી છે. પણ અહીંયા પુગતા ખેડૂના ખાતામાં ખાલી આ તાલપત્રી ના વધે ને તોય હારો. માંડવી તો સમજા આવે.